હેલો સ્ટુડન્ટ, લાસ્ટ લેક્ચરની અંદર આપણે પોસ્ટ શેર્ડ મેમરી નું એક્ઝામ્પલ જોયું હતું. હવે તેના આફ્ટર આજે આપણે જોવાનું છે વિન્ડોઝ એક્સપી, જે વન ટાઈપ ઓફ એક પ્રોસેસનું એક્ઝામ્પલ છે. વિન્ડોઝ એક્સપી. The Windows XP operating system is an example of modern design that employs modularity to increase functionality and decrease the time needed to implement few features. Windows XP provides support for multiple operating environments or subsystems, with which application programs communicate via a message passing mechanism. The application program can be considered client of the Windows XP sub-server system. હવે આજે આપણે લાસ્ટ એક આ જોવાનું છે વિન્ડોઝ એક્સપી, બીકોઝ ઓફ હવે નેક્સ્ટ લેક્ચર જે આપણો છે એ થ્રેડનો છે, બરાબર? તો આપણે થ્રેડ નેક્સ્ટ લેક્ચરમાં સ્ટાર્ટઅપ કરવાના છીએ. હવે એક્ઝામ્પલ તરીકે આપેલું છે વિન્ડોઝ એક્સપી. વિન્ડોઝ એક્સપી એક એવી ઓપરેટિંગ સિસ્ટમ છે કે જેની અંદર મોડર્ન ડિઝાઇન કરેલી છે, કે જેની અંદર તમે ફંક્શનાલિટી ઇન્ક્રીઝ કરી શકો, ડિક્રીઝ કરી શકો તમારા ટાઈમ વાઇઝ. ઓકે, એક્ઝેક્ટલી તમારે કેટલો ટાઈમ જોઈએ છે એના મુજબ તમે ન્યૂ ફીચર્સને એડ પણ કરી શકો, રિમૂવ પણ કરી શકો, આ બધી વસ્તુ કરી શકો છો. ધેન આફ્ટર એના પછી હતું મલ્ટિપલ ઓપરેટિંગ એન્વાયરમેન્ટ. વિન્ડોઝ એક્સપી આપણને મલ્ટિપલ ઓપરેટિંગ એન્વાયરમેન્ટ્સ પ્રોવાઈડ કરે છે, with which application program communicate via a message passing mechanism. હવે આપણે જોયું હતું ઉપર શેર્ડ મેમરી અને મેસેજ પાસિંગ, બરાબર? તો આની અંદર પણ એ જ વસ્તુ આવે છે, મેસેજ પાસિંગ અને મેસેજ પાસિંગ મિકેનિઝમ થ્રુ કમ્યુનિકેશન થાય છે પ્રોગ્રામની અંદર. The application program can be considered client of the Windows XP subsystem server. The application of the program considered client of the Windows XP subsystem server. The message passing facility in Windows XP is called Local Processor Call, LPC. કઈ ફેસિલિટી કહેવાય? LPC. મેસેજ પાસિંગ ફેસિલિટી જે વિન્ડોઝ એક્સપી ની અંદર અવેલેબલ છે એને આપણે LPC કહીશું, Local Procedure Call. The LPC in Windows XP communicate between two processes on the same machine. It is similar to the standard RPC mechanism that's widely used, but it is optimized for and specific to Windows XP. Windows XP uses a port object to establish and maintain a connection between two processes. Exactly Windows XP માં જે પોર્ટ યુઝ થાય છે એ શેના માટે યુઝ થતા હોય છે? પોર્ટ ઓબ્જેક્ટ. કે પોર્ટ નો યુઝ એટલા માટે થાય છે કે ઓબ્જેક્ટને એસ્ટાબ્લિશ કરવા માટે, મેન્ટેન કરવા માટે, કનેક્ટ કરવા માટે, બે પ્રોસેસની સાથે મર્જ અપ કરવા માટે. ઓકે, every client that calls a subsystem needs a communication channel which is provided by a port object and is never inherited. Windows XP uses two types of port, connection port and communication port. Okay, exactly એ દરેક ક્લાયન્ટને કમ્યુનિકેટ કરવા માટે જે સબસિસ્ટમ કોલ કરે છે, જેના થ્રુ તમે એકબીજાને કમ્યુનિકેટ કરી શકો પ્લસ ઓબ્જેક્ટનું શેરિંગ પણ કરી શકો. ઓકે, then after Windows XP જે છે એ ટુ ટાઈપ્સના પોર્ટ્સ યુઝ કરે છે, કનેક્શન પોર્ટ એન્ડ કોમ્યુનિકેશન પોર્ટ્સ. They are really the same. They are really the same. એ બંને સેમ જ છે, but are given different name according to how they are used. Are given names according to how they are used. સેમ જ છે, but એ શેના માટે યુઝ થાય એના અકોર્ડિંગ એના નેમ ડિફરન્ટ રાખેલા છે. ઓકે, then after આવશે કનેક્શન પોર્ટ્સ આર નેમ ઓબ્જેક્ટ્સ. જે કનેક્શન પોર્ટ્સ છે એને આપણે નેમ કઈ રીતે આપીશું? તો કે ઓબ્જેક્ટ્સ એન્ડ વિઝિબલ
to the all process and are visible to the all processes. એક્ઝેક્ટલી હવે તેના પછી આપણે જોવાનું છે કે કમ્યુનિકેશન પ્રોસેસમાં કઈ રીતે વર્ક થાય છે. ફર્સ્ટ, ક્લાયન્ટ ઓપન્સ a handle to the subsystem's connection port object. A client opens a handle to the subsystem connection port object. ઓબ્જેક્ટની જોડે કનેક્શન કરવા માટે સબસિસ્ટમનું, તો એ ક્લાયન્ટ શું કરે છે? હેન્ડલ ઓપન અ હેન્ડલ ટુ ધ સબસિસ્ટમ કનેક્શન પોઈન્ટ. તેના આવે છે સેકન્ડ પોઈન્ટ, ધ ક્લાયન્ટ સેન્ડ્સ અ કનેક્શન રિક્વેસ્ટ. ક્લાયન્ટ શું કરે છે? તો કે એક્ઝેક્ટલી જે કનેક્શન રિક્વેસ્ટ છે એ સેન્ડ કરે છે. ધેન આફ્ટર આવે છે ધ સર્વર creates two private communication port and returns the handle to one of them to the client. સર્વર શું કરે છે? ટુ પ્રાઇવેટ કમ્યુનિકેશન પોર્ટ ને ક્રિએટ કરે અને કોને રિટર્ન કરે? તો કે ક્લાયન્ટને રિટર્ન કરે, એમાંથી એક, એમને હેન્ડલ કરવા માટે. ઓકે, then the client and server use the corresponding port handle to the send message or callback and to listen for replies. Second option છે, the client and server use the corresponding port. Exactly corresponding port use કરે છે શેના માટે? તો કે handle send message and callback. મેસેજ સેન્ડ કરવા માટે અને કોલબેક કરવા માટે. and listen to reply. લિસન ફોર રિપ્લાય મતલબમાં તમે જે મેસેજ સેન્ડ કર્યા હોય, કોલ બેક કર્યા હોય, એના રિપ્લાય પણ તમારે લિસન કરવા પડશે, મતલબમાં જોવા પડશે ને. તો એના માટે એક્ઝેક્ટલી કરસ્પોન્ડિંગ પોર્ટનો યુઝ થાય છે. ધેન આફ્ટર વિન્ડોઝ એક્સપી યુઝિસ ટુ ટાઈપ્સ ઓફ મેસેજ પાસિંગ ટેકનિક્સ. વિન્ડોઝ એક્સપી છે એ બે ટાઈપની મેસેજ પાસિંગ ટેકનિક યુઝ કરે છે. Over a port that the client specifies when it establishes the channel. Windows XP ની અંદર ટુ ટાઈપ્સના મેસેજ પાસિંગ ટેકનિક યુઝ થાય છે. એક્ઝેક્ટલી આપણે જોઈશું. એક્ઝેક્ટલી આપણે જે લાસ્ટ લેક્ચરમાં જોયું હતું કેવું હોય કે પ્રોસેસ આઈડી પરથી શું થતું હોય? પ્રોસેસ સેન્ડ થાય, મેસેજ મોડ્યુલમાં જાય, પછી મેસેજ પાસિંગ મોડ્યુલમાં જાય, ત્યાંથી પ્રોસેસ રિસીવ કરે. પહેલા સેન્ડ થાય, પછી મેસેજ મોડ્યુલની અંદર પાસ થાય, ત્યારબાદ પાછો મોડ્યુલ એને શું કરે? રિપ્લાય આપે, પછી રિટ્રીવ પ્રોસેસ. ઓકે, આટલું કમ્પ્લીટલી આવતું હશે. ત્યારબાદ એના પછી આવે છે કે મેઇલ બોક્સ. ક્લાયન્ટ એન્ડ સર્વર નું મેઇલ બોક્સ, બરાબર. એક્ઝેક્ટલી એની અંદર કઈ રીતનું આવે કે ડેટા આવે સર્વરમાં, પછી પાછું મેઇલ બોક્સમાં જાય, પછી ક્લાયન્ટમાં જાય. ઓકે, આ રીતે હોય છે. ત્યારબાદ બીજી વસ્તુ આવશે પછી. હવે then after આવે છે કે the simplest which is used for small messages. The simplest which is used for small messages use the ports message queue as a intermediate storage and copies the message from one process to the other. એ જે મેસેજ હોય મતલબમાં એને ઇન્ટરમીડિયેટ સ્ટોરેજની અંદર ક્યુમાં પાસ ઓન થતો હોય. ત્યારબાદ શું થાય? મેસેજ કોપી થાય ફ્રોમ વન પ્રોસેસ ટુ અનધર પ્રોસેસ. એક પ્રોસેસમાંથી બીજી પ્રોસેસની અંદર એ જે મેસેજ છે
એ શું થાય કોપી થાય. ઓકે, ધેન આફ્ટર એના પછી આવે છે કે સિમ્પલી under this method message of up to 256 byte can be sent. 256 byte at a time send થઈ શકે છે, બરાબર. If a client need to send larger message to pass the message through a section object, exactly 256 byte સુધીનો મેસેજ હશે તો એ પાસ ઓન ઇઝીલી થઈ જશે. બટ એના કરતા વધારે તમારે મેસેજ પાસ કરવો છે તો તમારે શું કરવું પડે, સેક્શન ઓબ્જેક્ટ બનાવી એને તમારે પાસ ઓન કરવો પડે, which is set up a region to the region of shared memory. એ ક્યાં સેટઅપ કરવામાં આવે તો કે shared memory ની. The client has to decide when it's set up to the channel whether or not it will need to send a large message. ક્લાયન્ટે ડિસાઇડ કરવાનું હોય છે કે એને લાર્જ મેસેજ સેન્ડ કરવો છે યા શોર્ટ, બીકોઝ આપણે એને પહેલેથી સેટઅપ મતલબ ચેનલ સેટઅપ કરવાની હોય કે જેના થ્રુ એને એની ખબર પડે કે લાર્જ મેસેજ સેન્ડ કરવાની નીડ છે કે નથી. If the client determines that it does want to send large message, it asks for a section object to be created. જો ક્લાયન્ટ કહે છે કે મારે લાર્જ મેસેજ પાસ ઓન કરવાનો છે તો એના માટે સેક્શન ઓબ્જેક્ટને ક્રિએટ કરાવવો પડે. Similarly, if the server decide that replies will be large, if the server decides the replies will be large, it create a section object. સર્વર ડિસાઇડ કરે કે રિપ્લાય લાર્જ છે તો શું કરે, એ પણ ક્રિએટ કરે સેક્શન ઓબ્જેક્ટ. ઓકે, so that the section object can be used a small message is sent then contain a pointer and size information about the section object. section object નો યુઝ ત્યારે થાય કે તમે જે મેસેજ પાસ ઓન કરી રહ્યા છો એમાં કયો પોઇન્ટર યુઝ કર્યો છે, એની સાઇઝ શું છે એના પર ડિપેન્ડ હોય. This method is more complicated than the first method. પહેલી મેથડ કરતા આ મેથડ શું છે વધારે કન્ફ્યુઝડ કરે એવી કોમ્પ્લિકેટેડ છે. બટ it avoid data copying. એ ડેટા કોપી કરતું નથી. In both case, a callback mechanism can be used when આપણે two mechanism જોયા હતા. callback કઈ જગ્યા પર આપણે જોયું હતું તો કે જ્યારે આપણે મેં તમને બતાવ્યું ત્યારે અહીંયા આવતું હતું send message અથવા તો callback into listen her replies. એની અંદરથી આન્સર આવ્યો in both case a callback mechanism can be used when either the client or server cannot respond immediately to a request. In both case મતલબમાં કોઈ પણ બેમાંથી કોઈ પણ કેસ હોય તો ત્યારે જ યુઝ થશે કે જ્યારે તમારે મતલબમાં ક્લાયન્ટ ઇમિડિયેટલી આન્સર નહીં આપતો હોય, બરાબર, સર્વર ઇમિડિયેટલી રિસ્પોન્સ નહીં કરતું હોય ત્યારે આપણે શું કરવાનું હોય છે, કોલબેક મિકેનિઝમનો યુઝ કરવાનો હોય છે. ઓકે, હવે એની અંદર હું તમને બતાવું કે શું આપેલું છે, લોકલ પ્રોસિજર કોલ્સ ટુ વિન્ડોઝ એક્સપી, બરાબર. લોકલ procedure call in Windows XP in OS.
ઓકે, હવે એક્ઝેક્ટલી આપણે કયું જોવાનું છે તો કે આ, તો એના માટે આ લોકલ પ્રોસિજરલ છે. ઓકે, હવે અહીંયાથી હું કરું છું ઓપન ઇમેજ ઇન યુટ્યુબ. ઓકે, એક્ઝેક્ટલી આની અંદર તમને બતાવેલું છે ક્લાયન્ટ અને સર્વર બંને પોઈન્ટ્સ આપેલા છે, બરાબર. હવે એમાં લોકલ પ્રોસિજરલ મતલબ કે સપોઝ ક્લાયન્ટ અને સર્વર એ બંનેની વચ્ચે કઈ કઈ વસ્તુ આવશે. પહેલું આવશે ક્લાયન્ટ તરફથી કનેક્શન રિક્વેસ્ટ જશે. કનેક્શન રિક્વેસ્ટ ક્યાં આવે? કનેક્શન પોઈન્ટમાં, પોર્ટમાં, ત્યાંથી ક્યાં થશે? હેન્ડલ થઈને સર્વરમાં જશે, બરાબર. હવે બીજી વસ્તુ કે સપોઝ ક્લાયન્ટ કમ્યુનિકેશન પોર્ટ અને સર્વર કમ્યુનિકેશન પોર્ટ બે વસ્તુ આવે. તો ક્લાયન્ટ કમ્યુનિકેશન પોર્ટ ક્લાયન્ટ પોર્ટ સાથે કનેક્ટેડ હોય, સર્વર અને ક્લાયન્ટ બંને એકબીજા સાથે કનેક્ટેડ હોય અને સર્વરમાંથી સર્વર જોડે કનેક્ટેડ હોય. અને શેર સેક્શન ઓબ્જેક્ટ છે ને એ બોથ સાઈડ જોઈન હોય, મતલબ 256 બાઇટ ડેટા એટ અ ટાઈમ પાસ ઓન કરી શકે. સપોઝ તમારે એના કરતાં વધારે ડેટા મોકલવો છે તો તમારે શું કરવું પડે? તો કે સર્વરને રિક્વેસ્ટ મોકલવી પડે કે મારે આટલો ડેટા પાસ ઓન કરવો છે. એના માટે તમારે કોને પૂછવું પડે? તો કે ક્લાયન્ટ રિક્વેસ્ટ મોકલે, ક્લાયન્ટ એવું કહે છે કે મારે આટલો ડેટા પાસ ઓન કરવો છે, બરાબર. તો એ થઈ શકે, બરાબર. તો એક્ઝેક્ટલી પ્રોસેસ આવી છે કે ક્લાયન્ટ થ્રુ કનેક્શન રિક્વેસ્ટ જાય, કનેક્શન પોર્ટમાં જાય, ત્યાંથી હેન્ડલ થઈ સર્વર જોડે આવે, સર્વર પાસેથી ક્યાં આવે? તો કે સર્વર કમ્યુનિકેશન પોર્ટની અંદર આવે, ક્લાયન્ટ કમ્યુનિકેશન પોર્ટમાં આવે, શેર મેમરી, બરાબર. શેર સેક્શન ઓબ્જેક્ટ, જો સપોઝ વધારે ડેટાની જરૂર પડે તો ક્યાં જાય છે? તો કે શેર સેક્શન ઓબ્જેક્ટમાં. ઓકે, આટલી વસ્તુ કમ્પ્લીટલી થાય. તો અહીંયા આપણું પ્રોસેસ પૂરું, આખી જે પ્રોસેસ છે એ કમ્પ્લીટલી પૂરી. હવે એના પછીનો ઓપ્શન છે થ્રેડ, કે જે આપણે આફ્ટર વેકેશન જોવાનું છે. ઓકે, હવે એના માટે તમને ફરી એક વખત રિપીટ કરાવી દઉં કે આપણે પ્રોસેસની અંદર કેટલી વસ્તુ જોયા. તો કે ફર્સ્ટ ઓફ ઓલ તો પ્રોસેસ ક્રિએશન, ઓપરેશન ઓન પ્રોસેસની અંદર કેટલા પાર્ટ્સ હતા? પ્રોસેસ ક્રિએશન, પ્રોસેસ ટર્મિનેશન, ઇન્ટર પ્રોસેસ કમ્યુનિકેશન. ધેન આવે છે તો કે ઇન્ટર પ્રોસેસ કમ્યુનિકેશનમાં આપણે બે વસ્તુ જોઈ હતી, ઇન્ફોર્મેશન શેરિંગ, પછી આવે છે કોમ્પ્યુટેટિંગ સ્પીડ અપ, બરાબર. ધેન આવે છે મોડ્યુલારિટી અને કન્વેનિયન્ટ. અને ઇન્ટર પ્રોસેસ કમ્યુનિકેશનમાં પાછા ટુ પાર્ટ્સ આવે, શેર મેમરી એન્ડ મેસેજ પાસિંગ. ઓકે, શેર મેમરી એન્ડ મેસેજ પાસિંગ. ધેન આવે છે નેમિંગ, સિંક્રોનાઇઝેશન, બફરિંગ, અનબાઉન્ડેડ કેપેસિટી. અને પછી આવે છે આઈપીસી સિસ્ટમ. એમાં આપણે જોઈ હતી પોસ્ટ આઈએક્સ શેર સિસ્ટમ અને વિન્ડોઝ એક્સપી. પોસ્ટ આઈએક્સમાં કેવું હતું તો કે એમાં ફંક્શન આવતા હતા એસએચએમ ગેટ, એસએચએમ પછી SHM ગેટ કરીને ફંક્શન હતું, એનું નામ હતું શેર્ડ મેમરી ગેટ ફંક્શન, બરાબર. પછી SHM8 ફંક્શન હતું, પછી શેર્ડ અંડરસ્કોર મેમરી કરીને હતું, એકની અંદર નલ પેરામીટર પાસ થતો હતો, એકની અંદર રીડ એન્ડ રાઇટ થતું હતું, એકમાંથી શું થતું હતું? આઈડેન્ટિફાયર મળતો હતો. આવી બધી વસ્તુ આપણે જોઈ હતી. અને આજે જોયું એક્સપીની અંદર બે વસ્તુ આવે જે તમને મેં બતાવી કે શું આવશે, કમ્યુનિકેશન પોર્ટ અને કનેક્શન પોર્ટ. ઓકે, તો આપણે લેક્ચર કમ્પ્લીટ કરીએ.